આ મમ્મી પછી વાતું કરજો કાયમ ચોર પડ્યું છે આ સેવ ટમેટાનું તેલ વાળું શાક તમે મને ખવડાવ્યું ફૂલ અગન ઉપાડી મને જલેબી ગાંઠિયાનો મરચા વાળો સંભારો ખાઈ ગયો યાર બહુ એસિડિટી ઉપાડી છે દૂધ ને સોડા પી લો ઘરે ઉભો રહે ના હો ભાઈ લગ્નના જમણવારમાં મારે નથી આવું અહીંયા શાક બધા તેલમાં લથપથ હોય હવે મારા છાતીમાં અગન ઉપડી જાય તમને કેટલી વાર કીધું રીંગણાના ઓળાથી મને એસિડિટી થાય છે અરે ઓલા નીતિનના છોકરાની છઠ્ઠી હતી યાર હવે એવા ઘી વાળા બાજરાના રોટલા ખવડાવ્યા ને ફૂલ અગન ઉપાડી ભાણા એક સાદી સોડા લેતો ને જાને અરે યાર આજે ચાને પૌવા દીધા નાસ્તા મને એસિડિટી થાય નહીં ખાવ તો વળી ગારું ખાઈશ એલા ભાઈ ભયંકર એસિડિટી ઉપાડી આ ઘૂઘરા ભેગા મરચા ખવાઈ ગયા મને યાર બધી વસ્તુથી એસિડિટી થાય યાર કોઈને કેળાથી એસિડિટી થાય મને કેળાથી એસિડિટી થાય બોલ એલા કાંઈ નહીં ભાઈબંધની ઘરે વાસ્તુનું જમણવાર હતું યાર એટલું પનીરનું તીખું શાક હતું ને મને અહીંયા ફૂલ એસિડિટી ઉપાડી છે નહીં મેળ આવે મારા દૂધ ને સોડા પીવી પડશો ભાઈ આ મમ્મી તમે રોજ મને ચા ને ભાખરી ખવડાવીને એસિડિટી કરો હવે પછી મારે રાત્રે દૂધ પીવા આવવું પડે અરે ના ના મિત્ર હું નહીં આવું ભાઈ તમે બહુ તીખું તળેલું ખાવું ને પાછા જમવામાં તમારે ભૂંગરા તો હોય જ છે અરે ના ના મને ફૂલ એસિડિટી થઈ જાય ભાઈ હવે આ તું ઈનો પીરાવી દે વાત બરોબર મને થાય ભાઈ બળતરા ભાઈ હું નહીં આવું તમે રહેવા દો ભાઈ ભણા ઈનો ના 10 પેકેટ લેતા હો તો જાતો માઈ ગયું